નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે। મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લાના પરાસિયા વિસ્તારમાં કફ સિરપ સંબંધિત એક અત્યંત ગંભીર ઘટનામાં 9 બાળકોના જીવ ગયા। વાયરલ તાવની સારવાર માટે સ્થાનિક ડોક્ટરની સલાહ મુજબ બાળકોને કફ સિરપ આપવામાં આવ્યું હતું। ત્યારબાદ તેમની તબિયત લથડી। અનેક બાળકોને છિંદવાડા અને નાગપુરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ કરુણતાથી 9 બાળકોને બચાવી શકાયા નહોતા। આ ઘટના બાદ મધ્યપ્રદેશ સરકારે તાત્કાલિક પગલાં લેતા કોલ્ડ્રીફ કફ સિરપ પર રાજ્યવ્યાપી પ્રતિબંધ લાદી દીધો। રાજ્ય સરકારે આ સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ માટે રાજ્ય સ્તરે એક વિશેષ તપાસ ટીમની રચના કરી। આ ટીમ સિરપના વિતરણ, સપ્લાય ચેઇન અને સારવાર કરનાર તબીબોની ભૂમિકાની તપાસ કરશે। ત્યારે આ ગંભીર ઘટનાના પડઘા હવે ગુજરાત સુધી પહોંચ્યા છે। આ ઘટનાએ ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સની ગુણવત્તા અને નિયંત્રણ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે, જેને પગલે ગુજરાત સરકાર પણ તાત્કાલિક ધોરણે સચેત બની છે। બાળકોના ઉપયોગમાં લેવાતી કેટલીક કફ સિરપ દવાઓ નોટ ઓફ સ્ટાન્ડર્ડ જાહેર થતાં ગુજરાતમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યવ્યાપી પગલાં લેવાનું શરૂ કરવામાં આવ્યું છે। ગુજરાત રાજ્યમાં કુલ 624 ઓરલ લિક્વિડ દવા બનાવતી કંપનીઓ આવેલી છે, જે તેમના ઉત્પાદનો રાજ્યની અંદરના અધિકૃત વિતરણકારો મારફતે તેમજ રાજ્ય બહારના વિસ્તારોમાં પણ સપ્લાય કરે છે। તાજેતરમાં જ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં આવેલી એક પેઢી અને અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકામાં આવેલી અન્ય એક પેઢી દ્વારા ઉત્પાદિત કફ સિરપના નમૂનાઓ નોટ ઓફ સ્ટાન્ડર્ડ જાહેર થયા હતા। આ ગંભીર બાબતને ધ્યાનમાં રાખીને ગત તારીખ 3 થી 5 ઓક્ટોબર 2025 દરમિયાન ખોરાક અને ઔષધ નિયમન તંત્ર અને સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશનના ડ્રગ ઇન્સ્પેક્ટરો દ્વારા આ બંને પેઢીઓની જોખમ આધારિત સંયુક્ત તપાસ કરવામાં આવી। આ સંયુક્ત તપાસના અહેવાલમાં જોવા મળેલી જુદી જુદી ક્ષતિઓના આધારે સંયુક્ત તપાસ ટીમ દ્વારા તાત્કાલિક અસરથી બંને પેઢીઓને દવાનું ઉત્પાદન બંધ કરવા આદેશ આપવામાં આવ્યો છે। જોકે તપાસ દરમિયાન આ કંપનીઓમાં નોટ ઓફ સ્ટાન્ડર્ડ દવાનો જથ્થો જોવા ન મળ્યો, છતાં તપાસ ટીમ દ્વારા બંને પેઢીઓને NSQ દવાઓનો જથ્થો તાત્કાલિક ધોરણે બજારમાંથી પાછો ખેંચી લેવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે। વધુમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે તપાસ દરમિયાન સાવચેતીના પગલારૂપે એક પેઢીમાંથી કફ સિરપના 3 નમૂના અને બીજી પેઢીમાંથી અન્ય કફ સિરપના 11 નમૂના લેવામાં આવ્યા છે। આ તમામ 14 નમૂનાઓ વધુ ચકાસણી અર્થે સરકારી પ્રયોગશાળાને મોકલી આપવામાં આવ્યા છે, જેના રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે। આ ઉપરાંત ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા જનસ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે રાજ્યની તમામ ઓરલ લિક્વિડ ઉત્પાદક પેઢીઓ પર કડક દેખરેખ રાખવામાં આવી રહી છે। જનસ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે FDCA દ્વારા રાજ્યની તમામ ઓરલ લિક્વિડ ઉત્પાદક પેઢીઓ પર કડક દેખરેખ રાખવામાં આવી રહી છે। મંત્રી ઋષિકેશ પટેલે ગુજરાતના નાગરિકોના જન આરોગ્ય અને દર્દી સુરક્ષાના હિતમાં રાજ્યના તમામ મદદનીશ કમિશનરોને કડક સૂચનાઓ આપી છે। તેમને તેમના ક્ષેત્રમાં આવેલી તમામ ઓરલ લિક્વિડ અથવા કફ સિરપ ઉત્પાદક પેઢીઓની સંપૂર્ણ અને કડક તપાસો હાથ ધરવા માટે કહેવામાં આવ્યું છે। આ તપાસ દરમિયાન પાણીની ગુણવત્તા, કાચા માલના સ્ત્રોત, ઉત્પાદન પ્રક્રિયા, ક્વોલિટી કંટ્રોલ સિસ્ટમ અને અન્ય મહત્વના મુદ્દાઓની ઝીણવટપૂર્વક ચકાસણી કરવામાં આવશે। આ સાથે જ ઓરલ લિક્વિડ અથવા કફ સિરપની અલગ અલગ બનાવટના ઓછામાં ઓછા 5 નમૂના લેવા અને તે નમૂનાઓની ચકાસણી વડોદરા લેબોરેટરી દ્વારા સત્વરે કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે। આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વધુમાં જણાવ્યું હતું કે જાહેર કરાયેલી નોટ ઓફ સ્ટાન્ડર્ડ કફ સિરપ દવાઓના વેચાણ, પુરવઠા અને વિતરણ પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। ફેક્ટરીથી લઈને રિટેલર સુધીની સપ્લાય ચેઇનમાં આવેલ તમામ નોટ ઓફ સ્ટાન્ડર્ડ જાહેર થયેલી દવાઓનું રિકોલ FDCAના અધિકારીઓની સતત દેખરેખ હેઠળ કરવામાં આવશે, જેથી માર્કેટમાં એક પણ અસુરક્ષિત બેચ ઉપલબ્ધ ન રહે। તમામ મદદનીશ કમિશનરોને રિકોલ અને તપાસની કાર્યવાહીનું સતત મોનિટરિંગ રાખી કાર્યવાહીનો વિગતવાર અહેવાલ સંયુક્ત કમિશનરને નિયમિત રીતે દરરોજ મોકલવાની પણ સૂચના આપવામાં આવી છે। આ સિવાય જે FDCA ગુજરાતની દવાઓની ગુણવત્તા, નિરીક્ષણ અને ટ્રેસેબિલિટી સિસ્ટમને મજબૂત કરવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે। દર્શક મિત્રો, આ ઘટના અંગે આપની શું પ્રતિક્રિયા છે અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવશો, અને જો આપને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો।